હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ગુજરાતી ખાટી મીઠી કઢી. ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતી કઢીને એક નવો ટચ આપેલો છે. આ કઢી એટલી ટેસ્ટી થાય છે ને કે એક વખત ઘરમાં જો આ કઢી બનાવીને ચખાડી દીધી ને તો વીકમાં 4 વખત આ કઢીની ફરમાઈશ આવશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો, તો જ તમને સ્ટેપ બાય સ્ટેપ કઢીની પ્રોપર રેસીપી જોવા મળશે. તો ચાલો બનાવીએ ગુજરાતી ખાટી મીઠી કઢી. તો ગુજરાતી ખાટી મીઠી કઢી બનાવવા માટે અહીંયા મેં 2 કપ ખાટી છાશ લીધી છે. ફ્રેન્ડ્સ, થોડી ખાટી છાશ હશે ને તો કઢી વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો છાશ મિક્સિંગ બાઉલમાં ઉમેરી દીધી છે અને છાશ સાથે જ આપણે 3 રેગ્યુલર ચમચી ચણાનો લોટ લીધેલો છે. કઢી તમારે કેટલી ઘાટી જોઈએ છે એ પ્રમાણે તમારે ચણાનો લોટ ઉમેરવાનો. અત્યારે આપણે મીડિયમ થિકનેસવાળી કઢી તૈયાર કરીએ છીએ. હવે ચણાનો લોટ છાશ સાથે સરસ મિક્સ થઈ જાય ને, ચણાનો લોટ વિસ્કરની મદદથી આપણે મિક્સ કરી લેશું. તમે બ્લેન્ડરની મદદથી પણ લોટ મિક્સ કરી શકો છો. તો અહીંયા લોટ છાશ સાથે સરસ મિક્સ કરી લીધો છે. પણ અત્યારે તમે જોવો ને તો મિશ્રણ આપણે ઘાટું લાગે છે, તો અડધા કપ જેટલું પાણી ઉમેરશું. ફ્રેન્ડ્સ, કઢીનું જે મિશ્રણ તૈયાર કરો ને એ મીડિયમ થીક રાખવાનું. કઢી જેમ જેમ ઉકળશે ને એમ કઢી થોડી ઘટ થશે, એટલે આ રીતે આપણે મીડિયમ રાખવાનું. હવે તૈયાર કરેલા મિશ્રણ સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને ચપટી જેટલી જ હળદર ઉમેરશું. હળદર અને મીઠું પણ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા કઢી માટેનું મિશ્રણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે કઢીમાં ઉમેરવા માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે. તો એક ખાંડણી લીધેલી છે, એક લીલા મરચાંના ટુકડા ઉમેરશું, 8 થી 10 મીઠા લીમડાના પાન અને એની સાથે નાની 6 થી 7 કળી લસણ ઉમેરશું. એક આદુનો ટુકડો લીધેલો છે, તો મીડિયમ ટુકડા કરી અને આદુ પણ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આજે કઢી એક સ્પેશિયલ મસાલા સાથે તૈયાર થવાની છે. તો અહીંયા કઢી માટેનો સ્પેશિયલ મસાલો ખાંડી અને તૈયાર કરી લીધો છે. ફ્રેન્ડ્સ, કઢી માટે મસાલો તૈયાર કરતા હોય ને તો આ રીતે ખાંડણીમાં ખાંડીને જ તૈયાર કરવાનો, જેથી તમે જુઓ કે આ મસાલો થોડો અધકચરો રહેશે. કઢી ખાવા ટાઈમે આ મસાલો મોઢામાં આવશે ને તો એટલો મસ્ત ટેસ્ટ લાગશે ને. તૈયાર કરેલો મસાલો આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું અને સરસથી મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા કઢીનો બેઝ તૈયાર થઈ ગયો છે. હવે આ કઢી આપણે બનાવતા પહેલાં એક સ્પેશિયલ વસ્તુ ઉમેરી દઈએ, એ છે આંબા હળદર. અત્યારે શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને આંબા હળદર અને લીલી હળદર ખાસ બજારમાં ખૂબ જ પ્રમાણમાં આવે છે. તો હળદરનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. મળે તો કઢીમાં ખાસ ઉમેરજો. તો આંબા હળદર ખાંડવા કરતાં આ રીતે આપણે છીણીને ઉમેરશું ને તો ટેસ્ટ વધારે સરસ આવશે. ફ્રેન્ડ્સ, આંબા હળદર હોય ને તો ખાસ ઉમેરજો, પણ જો તમારી પાસે આંબા હળદર ના હોય અને મારી રીતથી કઢી બનાવશો ને તો કઢી એકદમ સ્વાદિષ્ટ જ તૈયાર થશે. અહીંયા આંબા હળદર છીણીને ઉમેરી દીધી છે. આંબા હળદર સાથે પીળી હળદર પણ ઉમેરી દઈશું. અત્યારે સિઝન છે તો હળદર માર્કેટમાં મળે છે, પણ જો તમને આ લીલી હળદર ના મળે ને તો તમે રેગ્યુલર હળદર પાવડર ઉમેરીને પણ આ કઢી બનાવી શકો છો. તો બંને હળદર પણ આપણે સરસ મિક્સ કરી લેશું. બસ, અહીંયા કઢીનો બેઝ તૈયાર થઈ ગયો છે. તો હવે કઢી પણ બનાવી લઈએ. ગેસ પર કઢાઈ મૂકેલી છે, હજી આપણે ગેસ ચાલુ કરેલો નથી. જે કઢીનું મિશ્રણ છે ને એક વખત ચમચો આ રીતે ફેરવી લેશું, જેથી લોટ તળિયે બેસી ગયો હોય ને તો પરફેક્ટ થઈ જાય. ગેસ ચાલુ કરી દીધો છે. ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખેલી છે, પણ ગેસ ઉપર તમે કઢી ઉકળવા મૂકો એટલે કઢીને છોડવાની નથી. જો આમ જ ગેસ પર કઢી તમે રાખી અને એમનેમ જ છોડી દેશો ને તો કઢી તળિયે બેસી જશે અને છાશ આપણે કઢીમાં ઉમેરેલી છે ફાટી જશે. એટલે ગેસ પર કઢી મૂક્યા પછી આપણે 2 થી 3 મિનિટ સુધી કઢીને આ રીતે સતત હલાવ્યા રાખશું, જેથી લોટ થોડો પાકી જશે અને કઢી તમારી ફાટશે નહીં. ફ્રેન્ડ્સ, આ કઢી આજે આપણે એવી નવી રીતે બનાવવાની છે ને કે જો એક વાટકી કઢી પી લીધી ને તો તમારો હાથ રોકાશે નહીં, એટલી સરસ આ કઢી તૈયાર થશે અને શિયાળામાં શરીરને ગરમાવો પણ આપશે. ફ્રેન્ડ્સ, મારો ધ્યેય ખાલી તમને રેસીપી શીખવવાનો જ નથી. રેસીપી બનાવવાની સાથે સાથે તમને
રેસીપીના ફાયદાઓ પણ જણાવું છું, સાથે કરકસર કઈ રીતે કરવી એ પણ જણાવું છું. ફાસ્ટ ગેસ ઉપર તમે રસોઈ બનાવશો ને તો રસોઈના બધા પોષક તત્વો નાશ પામશે, સાથે સાથે તમારો ગેસ પણ વધારે વપરાશે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને તમારે રસોઈ બનાવવાની, અને રસોઈ બનાવવામાં તમારે અમુક કાળજી રાખવાની છે, એ પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આગળ જણાવતી જ રહું છું. તો ફ્રેન્ડ્સ, આવા અવનવા વિડીયો જો તમને પસંદ આવતા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને કઢી બનાવવામાં ફ્રેન્ડ્સ બિલકુલ ઉતાવળ નથી કરવાની. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સતત કઢીને આ રીતે હલાવતી રહેવાની. મારા મમ્મી એવું કહેતા કે 7 ઉફાણે કઢી તૈયાર થાય. કઢી જેટલી ઉકળે ને એટલી સ્વાદમાં મીઠી થાય. અને ઘણા ગામડાઓમાં તો કઢી ભાતની જગ્યાએ રોટલા સાથે પણ સર્વ કરવામાં આવતી હોય છે. આવી સ્વાદિષ્ટ કઢી હોય ને તો રોટલા સાથે પણ આ કઢીનો ટેસ્ટ બહુ જ સરસ આવે. એક વખત કઢી સરસ ઉકળી જાય ને પછી જો તમારે સાઈડમાં કંઈ કામ કરવું હોય ને તો ચમચો આ રીતે કઢીમાં રાખી દેવાનો. ચમચો કઢીમાં રાખશો ને એટલે તમારી કઢી બિલકુલ ઉભરાશે નહીં. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી દેવાની. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણે કઢીમાં ચમચો રાખેલો છે. કઢી સરસ ઉકળી રહી છે પણ ઉભરાતી નથી. કઢીને 12 થી 15 મિનિટ સુધી ઉકાળી લેવાની, એટલે કઢીનો એકદમ પ્રોપર ટેસ્ટ આવે. અહીં કઢી ઉકાળવા મૂક્યાને 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે, અને ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે કઢી જેમ જેમ ઉકળીને એમ કઢી ઘટ થવા માંડી છે. અત્યારે આપણી કઢી એકદમ મસ્ત ઘટ થઈ ગઈ છે અને ઉકળી પણ ગઈ છે. હવે આ કઢીમાં આપણે લીલું લસણ પણ ઉમેરવાનું છે. આપણે સૂકા લસણનો ઉપયોગ કરેલો છે. થોડું લીલું લસણ ઉમેરશો ને એટલે કઢીનો ટેસ્ટ બહુ સરસ આવશે. પણ જો તમે લસણ ના ખાતા હોય તો લીલું અને સૂકું બંને લસણ સ્કીપ કરી શકો છો. અને આ કઢી એકદમ સુપર ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો લીધો છે, એ પણ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર કઢી તો તમારા ઘરમાં બનતી જ હશે, પણ એક વખત આ સ્પેશિયલ મસાલા સાથે તમે કઢી બનાવી જુઓ. આંગળા ચાટતા રહી જાવ ને એટલી મસ્ત આ કઢી તૈયાર થશે. અને ફ્રેન્ડ્સ, આ કઢીનો ટેસ્ટ તમને હોટલ કે રેસ્ટોરન્ટમાં પણ નહીં મળે. અહીંયા બધું જ સરસ મિક્સ કરી દીધું છે. લીલું લસણ ઉમેર્યા પછી આપણે 1-2 મિનિટ સુધી કઢીને વધારે ઉકાળી લેશું. કઢી ઉકળે ને ત્યાં સુધીમાં સાઈડમાં આપણે વઘાર તૈયાર કરી લઈએ. તો અહીંયા સાઈડના ગેસ પર મેં તડકા પેન રાખેલું છે. તડકા પેનમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરશું. ફ્રેન્ડ્સ, કઢીનો વઘાર બને ત્યાં સુધી ઘીમાં કરવો. ઘીમાં વઘાર કરશો ને એટલે કઢીનો ટેસ્ટ બહુ સરસ આવશે. તમે ઈચ્છો તો તેલમાં પણ વઘાર કરી શકો છો. ઘી ગરમ થતાં 1/2 ચમચી રાઈ, 1/2 ચમચી જીરું અને 1/2 ચમચી જેટલા મેથી દાણા ઉમેરશું. કઢીમાં હંમેશા રાઈ, જીરું અને મેથીનો જ વઘાર કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, થોડી મેથી ઉમેરશો ને એટલે કઢીનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે એની સાથે જ ખડા મસાલા ઉમેરશું. તો 3 લવિંગ, થોડા નાના ટુકડા તજના ઉમેરશું, અને એની સાથે 2 સૂકા લાલ મરચાં ઉમેરશું, અને 1 તમાલપત્ર 2 ટુકડા કરીને ઉમેરી દેશું. તો બધું જ સામગ્રી સરસ કકડી ગઈ છે. ચપટી જેટલી હિંગ ઉમેરશું, અને 8 થી 10 મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, હું કઢીમાં લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરતી, પણ તમે ઈચ્છો તો આ ટાઈમે થોડું લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તરત જ તૈયાર કરેલો વઘાર આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘારની એકદમ મસ્ત ફ્લેવર કઢી સાથે મિક્સ થઈ જાય. અહીંયા ફ્રેન્ડ્સ, ઢાંકણ ખોલતા એટલી મસ્ત સુગંધ આવે છે ને, એવું થાય કે ગરમા ગરમ કઢી અત્યારે જ પી લઈએ. છેલ્લે હવે આ કઢીને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 2 ચમચી જેટલો ગોળ ઉમેરું છું. ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો, અને તમને ગળાશ પસંદ ના હોય તો ખાંડ કે ગોળ ઉમેર્યા વગર પણ આ કઢી તમે બનાવી શકો છો. ઉપરથી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો તૈયાર છે ખાટી મીઠી ગુજરાતી કઢી. ફ્રેન્ડ્સ, કઢીનો દેખાવ તો જુઓ તમે. જોતાં જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને.
તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.